નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન ટેકનોલોજી પ્રકરણ નંબર 7 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ વિશે ચર્ચા કરવાની છે. મિત્રો, આગળ આપણે 1 થી લઈને 6 પ્રકરણની ચર્ચા કરી અને ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના પ્રથમ સત્રના પર વિડીયો બનાવેલ છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તમે જઈને જોઈ શકો છો. મિત્રો, આજે આપણે પ્રકરણ 7ની ચર્ચા કરવાની છે. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, તેથી મારા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, પાઠ શરૂ કરીએ. આ ચેપ્ટરમાં વિદ્યાર્થીઓ જંગલની મુલાકાત લે છે અને પ્રોફેસર અહેમદ તેમને જંગલની સફર કરાવે છે અને જંગલના વિવિધ વનસ્પતિઓ અને પ્રાણીઓની માહિતી આપે છે. તેમાંથી કેટલાક ભરતપુર અભયારણ્ય ભ્રમણ કરવા ગયા હતા અને કેટલાક કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, લોકચાઉ વાઇલ્ડ લાઇફ અભયારણ્ય તથા ગ્રેટ નિકોબાર બાયોસ્ફિયર રિઝર્વ, વાઘ સુરક્ષિત વિસ્તાર વગેરે વિશે સાંભળ્યું હતું અને ત્યાં તેઓ સફર કરવા ગયા હતા, તેના વિશે અહીં પાઠમાં ચર્ચા કરેલ છે. મિત્રો, સૌપ્રથમ આપણે વન નાબૂદી અને તેના કારણો તપાસીએ. મિત્રો, આજે આ સજીવોના અસ્તિત્વ માટે વન નાબૂદી એક મોટો ખતરો બની ગયો છે અને વનનો નાશ કરીને પ્રાપ્ત જમીનનો અન્ય કાર્યો માટે ઉપયોગ કરવો એ વન નાબૂદીનો અર્થ છે. વનમાં વૃક્ષો કાપણીના ઉદ્દેશો અહીં આપેલ છે, આપણે તપાસીએ. જે ખેતીવાડી માટે જમીન પ્રાપ્ત કરવા માટે વનની નાબૂદી કરવામાં આવે છે, પછી ઘર તેમજ કારખાનું નિર્માણ કરવા માટે વનની નાબૂદી કરવામાં આવે છે અને લાકડાનું ફર્નિચર બનાવવા તથા બળતણ તરીકે ઉપયોગ કરવા વન નાબૂદી કરવામાં આવે છે. હવે વન નાબૂદીના પરિણામો તપાસીએ કે વન નાબૂદીથી પૃથ્વી પર તાપમાન તેમજ પ્રદૂષણના સ્તરમાં વધારો થાય છે, તેનાથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ સ્તરમાં વધારો થાય છે, ભૂમિય જળનો ઘટાડો થાય છે, તેનાથી ખ્યાલ આવે છે કે વન નાબૂદી પ્રાકૃતિક સંતુલન પર પણ પ્રભાવ પાડે છે. જો વૃક્ષોની આ પ્રકારે કાપણી ચાલતી રહે તો વરસાદ તેમજ ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, તેનાથી વધુ પ્રમાણમાં પૂર તેમજ દુષ્કાળ જેવી કુદરતી આફતો આવે છે. એટલે તેની માત્રામાં વધારાના પરિણામે, વન નાબૂદીના માત્રામાં વધારાના પરિણામે અને કાર્બન ડાયોક્સાઇડના પૃથ્વી પર વધારાના કારણે પૃથ્વીના તાપમાનમાં વધારાની જલચક્રનું સંતુલન ખોરવાય છે અને વરસાદમાં ઘટાડો થાય છે અને જેના કારણે દુષ્કાળ આવે છે. ભૂમિના ગુણધર્મોમાં પરિવર્તન મુખ્ય કારણના વન નાબૂદી છે. કોઈપણ ક્ષેત્રમાં ભૂમિના ભૌતિક ગુણધર્મો પર વનસ્પતિ ઉછેર અને વૃક્ષોની અસર પડે છે. ભૂમિ પર વૃક્ષોની માત્રા ઘટવાના કારણે ભૂમિનું ધોવાણ વધે છે. ભૂમિનું ઉપરનું પડ સ્તર દૂર કરવાથી નીચેના સખત પથ્થરો સ્તરો દેખાય છે અને જેનાથી ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થાય છે અને ફળદ્રુપતામાં પણ ઘટાડો થાય છે. ધીરે ધીરે ફળદ્રુપતા ભૂમિ પર રણમાં ફેરવાય છે અને તેને રણ નિર્માણ કહે છે. મિત્રો, અને ભૂમિની ઉપરના પડને મારફતે નીચેના સ્તરમાં પાણી પ્રવેશવાની ક્રિયામાં અસર ઊભી થાય છે, જેના પરિણામે સ્વરૂપમાં પૂર આવે છે. હવે વન તેમજ વન્યજીવનું સંરક્ષણ વિશે ચર્ચા કરીએ. મિત્રો, અહીં વિદ્યાર્થીઓ જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્રની મુલાકાત માટેનું આયોજન કરે છે અને તેના માટે તેઓએ પંચમઢી જૈવાવરણ સુરક્ષિતની પસંદગી કરી અને તે જાણતા હતા તે આ ક્ષેત્રની વનસ્પતિઓ અને પ્રાણીઓ ઉપરી હિમાલયની શૃંખલાઓ તેમજ નીચાણવાળા પશ્ચિમ ઘાટના વિસ્તારના પ્રાણીઓ અને વનસ્પતિઓને સમાન છે. ત્યારબાદ પ્રોફેસરે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે આપણા વ્યક્તિગત પ્રયત્નો તેમજ સમાજના પ્રયત્નોથી વિશેષ સરકારી સંસ્થાઓ પણ વન તેમજ વન્ય પ્રાણીઓના રક્ષણ માટે કાર્યરત છે. સરકાર તેઓની સુરક્ષા અને સંરક્ષણ માટે નિયમો ઘડ્યા છે. મિત્રો, અને પદ્ધતિ અને યોજનાઓ બનાવે છે. વન્ય પ્રાણી અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્ર વગેરે વનસ્પતિઓ અને પ્રાણીઓ માટે સુરક્ષિત તેમજ સંરક્ષિત અને તેમજ સુરક્ષિત ક્ષેત્ર છે જ્યાં પ્રાણીઓનું રક્ષણ કરવામાં આવે છે. મિત્રો, વનસ્પતિ અને પ્રાણીઓ અને તેમના નિવાસોનું સંરક્ષણ તેમને સુરક્ષિત ક્ષેત્ર જાહેર કરવામાં આવે જેને અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્ર કહીએ છીએ.
અભયારણ્ય અર્થ થાય છે મિત્રો કે એવો વિસ્તાર કે જ્યાં પ્રાણીઓ તેમજ તેના નિવાસ કોઈ પણ પ્રકારના ખલેલથી સુરક્ષિત હોય. રાષ્ટ્રીય ઉદ્યાન એટલે વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર જ્યાં તે સ્વતંત્ર રૂપે નિવાસ કરી શકે છે. જેવર આરક્ષિત વિસ્તાર જ્યાં વન્ય સજીવો વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ અને વિસ્તારના આદિવાસીઓનો પારંપરિક રીતે જીવન પર્યાય હેતુ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર છે. મિત્રો જૈવ આરક્ષણ વિસ્તાર વિશે આપણે માહિતી મેળવીએ. જૈવ આરક્ષણ વિસ્તાર જેમાં વનસ્પતિઓ અને પ્રાણીઓનું રક્ષણ કરવામાં આવે છે. મિત્રો તમે જાણો છો કે જૈવ વિવિધતા એટલે કોઈપણ ક્ષેત્રમાં જોવા મળતી બધી વનસ્પતિઓ પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની વિભિન્ન જાતિઓ અલગ અલગ જાતિઓ. કોઈપણ ક્ષેત્રનો જૈવ આરક્ષિત વિસ્તાર તે ક્ષેત્રની જૈવ વિવિધતા તેમજ સંસ્કૃતિને જાળવી રાખે છે, જે ત્યાંની વિશિષ્ટ પ્રકારની જાતિ આપણે કહી શકાય. કોઈપણ જૈવ આરક્ષિત વિસ્તારની અંતર્ગત અન્ય સુરક્ષિત વિસ્તાર પણ હોઈ શકે છે. પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં સાતપુડા નામનું એક રાષ્ટ્રીય ઉદ્યાન તથા બોરી તેમજ પંચમઢી બે વન્ય પ્રાણી અભયારણ્ય આવેલા છે. મિત્રો અહીં તમારા જિલ્લામાં રાજ્યમાં અને દેશમાં આવેલા એક એક રાષ્ટ્રીય ઉદ્યાન વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વિશે નોંધ કરવાની છે. મિત્રો કોષ્ટક 7.1 મિત્રો અહીં પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારનું નકશો આપેલ તમે જોઈ શકો છો. હવે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વિશે ચર્ચા કરીએ. કેટલાક પ્રાણીઓ તેમજ વનસ્પતિઓ કોઈ વિસ્તાર વિશિષ્ટ વિસ્તારમાં જોવા મળે છે. આવા વિશિષ્ટ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણીઓને પ્રાણી સૃષ્ટિ કહેવાય છે. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો મિત્રો કે જે પંચમઢી આરક્ષિત વિસ્તારની જે પ્રાણી સૃષ્ટિ આપેલ છે, જ્યાં વિશિષ્ટ પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે, તેની આકૃતિ આપેલ છે તમે જોઈ શકો છો, અને વનસ્પતિની આપેલ છે જોઈ શકો છો. હવે મિત્રો સ્થાનિક જાતિઓ વિશે ચર્ચા કરીએ. વનસ્પતિ અને પ્રાણીઓની એવી જાતિઓ કે જે કોઈ એક ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળે છે તેને સ્થાનિક જાતિ કહે છે. તે કોઈ અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રૂપે જોવા મળતી નથી. મિત્રો તે કોઈ પણ એક વિસ્તારમાં ત્યાંની વિશિષ્ટ હોય છે, બીજે ક્યાંય જોવા નથી મળતી, તેવી જાતિને સ્થાનિક જાતિ કહે છે. તેમજ પ્રાણીઓ કોઈ વિસ્તાર, રાજ્ય તથા દેશની સ્થાનિક જાતિ હોઈ શકે છે. જેમ કે અહીં તમે જંગલી આંબો જોઈ શકો છો, જે એક વિશિષ્ટ એટલે કે સ્થાનિક જાતિ છે, જે ત્યાં જ જોવા મળે છે. પછી વિશાળ ખિસકોલી જોઈ શકો છો. હવે વન્ય પ્રાણી અભયારણ્ય વિશે ચર્ચા કરીએ કે જ્યાં વન્ય પ્રાણીઓ સુરક્ષિત તેમજ સંરક્ષિત રહે છે તેને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. જ્યાં પ્રાણીઓનો શિકાર કરવો અથવા તેને પકડવા માટે સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. હવે મિત્રો રાષ્ટ્રીય ઉદ્યાન વિશે માહિતી મેળવીએ. આ વિશાળ આરક્ષિત ક્ષેત્ર છે તથા પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત છે. તેને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. તે વનસ્પતિ જાત, પ્રાણીજાત, ભૂમિ વિસ્તાર તથા ઐતિહાસિક વસ્તુઓનું સંરક્ષણ કરે છે. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે. આ જંગલમાં ઉચ્ચ પ્રકારના શાક જોવા મળે છે મિત્રો, જ્યાં વિશિષ્ટ પ્રકારના શાક જોવા મળે છે. મિત્રો સાતપુડા વાઘ આરક્ષિત વિસ્તાર આપણી સરકારે વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર અમલમાં મૂક્યો છે. આ પ્રોજેક્ટ ઉદ્દેશ આપણા દેશના વાઘના જીવન અને વાઘની વસ્તી જાળવવાનો છે. વાઘ એવી જાતિ છે કે એક જે ધીરે ધીરે તેની વસ્તી ઘટતી જાય છે અને તે ધીરે ધીરે જંગલમાંથી નાશ પામી રહી છે. સાતપુડા આરક્ષિત ક્ષેત્રમાં વાઘની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, એટલે કે તે સંરક્ષણનું આગવું ઉદાહરણ છે. કોઈક સમયે સિંહ, હાથી અને જંગલી ભેંસ તથા સાબર પણ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળતા હતા. એટલે કે આ ઉદ્યાનમાં જે નાશ પામતા પ્રાણીઓનું સંરક્ષણ કરવામાં આવે છે મિત્રો રાષ્ટ્રીય ઉદ્યાનમાં.
અને એવા પ્રાણીઓ કે જેની સંખ્યા નિર્ધારિત સીમામાં ઓછી થઈ જાય છે તે અને તે લુપ્ત થઈ શકે તેવા પ્રાણીઓ નાશપ્રાય પ્રાણી કહે છે, જાતિ કહે છે. મિત્રો, ક્યારેક આપણે સાપ, દેડકા, કરોડી, ચામાચીડિયા અને ઘુવરને નિર્દયતાથી મારી નાખીએ છીએ અને નિવસન તંત્રમાં તેમના મહત્ત્વ વિશે વિચારતા પણ નથી. તેઓને મારી આપણે આપણી જાતને નુકસાન પહોંચાડીએ છીએ. તે આહારજાળ અને આહાર શૃંખલાનો ભાગ છે, તેથી તેનું આપણે રક્ષણ કરવું જોઈએ. આપણે ધોરણ 7માં આહારજાળ અને આહાર શૃંખલા વિશે ભણ્યા, જેનો વિડીયો મેં બનાવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો. કોઈપણ વિસ્તારની બધી વનસ્પતિઓ, પ્રાણીઓ તેમજ સૂક્ષ્મજીવ અને અજૈવ ઘટકો જેવા કે વાતાવરણીય, ભૂમિ, નદી અને મુખ ત્રિકોણ પ્રદેશ વગેરે સંયુક્ત સ્વરૂપે નિવસન તંત્રનું નિર્માણ કરે છે. હવે રેડ ડેટા બુક વિશે ચર્ચા કરીએ. રેડ ડેટા બુક એ એવું પુસ્તક છે કે જેમાં બધી જ નાશપ્રિય જાતિઓનો રેકોર્ડ રાખવામાં આવેલ છે. વનસ્પતિઓ, પ્રાણીઓ અને અન્ય જાતિઓ માટે અલગ અલગ રેડ ડેટા આપેલ છે, જેની જાણકારી આપણે કમ્પ્યુટર પર www.wil.gov.in તરફ આપણે સર્ચ કરી શકીએ છીએ. હવે મિત્રો, સ્થળાંતર. મિત્રો, વિદ્યાર્થીઓ જે જંગલની સફર ગયા હતા તે સરોવરની નજીક થોડા સમય આરામ કરવા બેઠા અને ત્યાં તેને સ્થળાંતર કરનારા પક્ષીઓને જોયા અને તે પક્ષી દુનિયાના અન્ય વિસ્તારમાંથી વાતાવરણીય ઉડીને આવે છે અને વાતાવરણીય બદલાવના કારણે પક્ષીઓ પ્રત્યેક વર્ષે દૂર દૂરના વિસ્તારોમાંથી એક ચોક્કસ સમયે ઉડીને આવે છે. તેઓ પોતાના ઈંડા મૂકવા અહીં આવે છે અને કારણ કે તે જે પ્રદેશમાં રહેતા હોય ત્યાં ઠંડીનું પ્રમાણ વધુ હોય અને ત્યાં તેને રહેવું મુશ્કેલ હોય છે, તેથી તે અહીં આવીને પોતાની ઈંડાની જાળવણી કરે છે. તેઓ ખૂબ લાંબુ અંતર કાપે છે અને તેને સ્થળાંતરિત અથવા પ્રવાસી પક્ષીઓ કહે છે. મિત્રો, હવે કાગળનું રિસાયકલિંગ વિશે ચર્ચા કરીએ. એક ટન કાગળ પ્રાપ્ત કરવા માટે પૂર્ણ વિકસિત 17 વૃક્ષોને કાપવામાં આવે છે. આથી આપણે કાગળની બચત કરવી જોઈએ. મિત્રો, કાગળનો થાય એટલો ઓછો ઉપયોગ, એટલે કે તેની બચત કરવી જોઈએ, તેને રિસાયકલિંગ કરવું જોઈએ. કાગળને 5-7 વખત રિસાયકલ કરી શકાય છે. જો કોઈ વિદ્યાર્થી એક દિવસમાં માત્ર એક જ કાગળની બચત કરે તો આપણે એક વર્ષ માટે અનેક વૃક્ષોની બચાવી શકીએ. મિત્રો, આપણે કેટલાક કાગળ તે ફાડીને નાખી દઈએ છીએ, પણ તેવું આપણે ન કરવું જોઈએ. તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, તેનો બગાડ ન કરવો જોઈએ અને તેનો પુનઃ ઉપયોગ તેમજ રિસાયકલ કરવું જોઈએ. તેની મદદથી આપણે માત્ર વૃક્ષોને જ બચાવી શકતું એવું નથી, પરંતુ કાગળ ઉત્પાદનના ઉપયોગમાં લેવાતા પાણી તેમજ ઊર્જાની પણ બચત કરી શકીશું. તેની સાથે સાથે કાગળના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા હાનિકારક રસાયણો પણ ઘટાડો થશે, કારણ કે તેના કારણે પ્રદૂષણ ફેલાય છે. તે પાણીમાં ફરે છે, પાણીમાં ભળીને પ્રદૂષણ ફેલાવે છે અને તે આપણે પાણી પીએ છીએ જે પ્રદૂષિત પાણી હોય છે. હવે મિત્રો, પુનઃ વનીકરણ વિશે ચર્ચા કરીએ કે વન નાબૂદીનો જવાબ એ પુનઃ વનીકરણ છે. પુનઃ વનીકરણનો ઉદ્દેશ કાપવામાં આવેલા વૃક્ષોની ઘટ પૂરી કરવા, નવા વૃક્ષોની રોપણી કરવાનો છે. રોપવામાં આવેલા વૃક્ષ સામાન્યતઃ એ જ જાતિના હોય છે જે તે જંગલમાં જોવા મળે છે, એટલે કે જે વૃક્ષો કાપવામાં આવેલ છે તે જ વૃક્ષોને પાછા ફરીથી ઉગાડવા તેને પુનઃ વનીકરણ કહે છે. મિત્રો, કે જે વૃક્ષ કાપ્યું તેની બાજુમાં તેવું જ બીજું વૃક્ષ ઉગાડવું, રોપવું, તેને પુનઃ વનીકરણ કરવા કહેવામાં આવે છે. કુદરતી રીતે પણ વનીકરણ થઈ શકે છે જો આપણે તે વિસ્તારને ખલેલ પહોંચાડ્યા વગર રહેવા દઈએ. મિત્રો, જંગલમાં આપોઆપ ઘણા વૃક્ષો ઉગી જાય છે, તેવી રીતે જેને આપણે કુદરતી વનીકરણ કહે છે. કુદરતી વનીકરણમાં માનવીની કોઈ ભૂમિકા નથી. આપણે આપણા જંગલોને અત્યાર સુધી ઘણું નુકસાન કરી ચૂક્યા છીએ. મિત્રો, જો આપણે આપણી આવનારી પેઢી માટે હરિયાળી સંપત્તિ બનાવી રાખી હશે તો વધારેમાં વધારે વૃક્ષો અર્પણ કરવું જોઈએ. મિત્રો, આપણે સાથે સાથે એવો ઉપાય પણ કરવાનો છે કે જેનાથી જંગલોમાં અને તેની નજીક રહેવાવાળા લોકોની આધારભૂત જરૂરિયાતોને પૂર્ણતા રહે. થોડાક સમય આરામ કર્યા પછી વિદ્યાર્થીઓ સૂર્યાસ્ત થતાં પાછા ફર્યા.
કારણ કે જંગલમાં સૂર્યાસ્ત પછી રાતે રોકાવું એ યોગ્ય ન કહેવાય. તેથી તેઓ મુસાફરી પૂરી કરીને તે પોતાના ઘરે પાછા ફર્યા. મિત્રો, અહીં આ પાઠ પૂરો થઈ છે. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.